આજે આપણે ચાઇનીઝ પાસ્તા બનાવીશું। પાસ્તા ખૂબ સરળ રીતે બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ચાલો પાસ્તા બનાવીએ। પાસ્તા બનાવવા માટે મેં એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે। હવે આપણે તેમાં પાસ્તા એડ કરીશું। 1 ચમચી જેટલું તેલ એડ કરીશું। 1 ચમચી મીઠું એડ કરીશું। હવે આપણે પાસ્તાને બફાવા દઈશું। પાસ્તા બફાઈ ગયા છે। પાસ્તા એકદમ પરફેક્ટ રીતે બફાઈ ગયા છે। આ રીતે ચેક કરી લઈએ આપણે। હવે આપણે તેને ચારણીમાં કાઢી લઈએ। હવે આપણે પાસ્તા વઘારીશું। પાસ્તા વઘારવા માટે મેં એક કઢાઈ રાખી દીધી છે ગેસ પર। હવે તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું। તેલ ગરમ થાય એટલે તેમાં લસણ એડ કરવાનું છે, ઝીણું સમારેલું। લસણ થોડું સતળાઈ જાય એટલે તેમાં કાંદા એડ કરીશું। કાંદા લસણને થોડી વાર સાતળવા દઈએ। કાંદા 2 મિનિટ સાતળવા દીધા છે। હવે તેમાં કેપ્સિકમ એડ કરીએ, કોબીજ એડ કરીએ। હવે આ બધું 2 મિનિટ સુધી સાતળવા દઈએ। 2 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે તેમાં આદુ મરચીની પેસ્ટ એડ કરીએ, 1 ચમચી સોયા સોસ એડ કરીએ, 2 ચમચી જેટલો ટમેટો સોસ એડ કરીએ અને ફ્રૂટ કલર એડ કરીએ। 1 લીંબુનો રસ એડ કરીએ, અડધી ચમચી ચાટ મસાલો એડ કરીએ, થોડો ગરમ મસાલો, 1 પેકેટ શેઝવાન ચટણીનું એડ કરીએ। હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ। સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું। બે મિનિટ સુધી સાતળવા દીધું છે। હવે તેમાં પાસ્તા એડ કરીએ। હવે સારી રીતે મિક્સ કરી લઈએ। ચાઇનીઝ પાસ્તા એકદમ પરફેક્ટ રીતે બની ગયા છે। પાસ્તા બનાવવાની રીત જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી પાસ્તા બનાવી અને ટ્રાય કરજો, કેમ કે ખૂબ સરસ લાગે છે ચાઇનીઝ પાસ્તા। પાસ્તા એકદમ પરફેક્ટ રીતે બની ગયા છે। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને દોસ્તો સાથે શેર કરજો।